ચાઇલ્ડલાઇન અને સમાજ સુરક્ષા કચેરી દ્વારા 14 નવેમ્બર બાળ દિવસનું આયોજન ચિલ્ડ્રન હોમ ભુજ ખાતે કરવામાં આવ્યું. 14 નવેમ્બરને બાળ દિવસ તરીકે ઉજવવામાં આવે છે ત્યારે ચાઇલ્ડલાઇન ભુજ અને સમાજ સુરક્ષા કચેરી દ્વારા બાળ દિવસનું આયોજન ચિલ્ડ્રન હોમ ભુજ ખાતે કરવામાં આવ્યું છે અને આજના દિવસથી 14 થી 21 એમ કુલ 7 દિવસ સુધી ભુજના અલગ અલગ વિસ્તારમાં 1098 બાળકોની હેલ્પલાઇનનો પ્રચાર પ્રસાર કરવામાં આવે છે અને વિસ્તારના બાળકો સાથે બાળ અધિકારની ચર્ચા કરવામાં આવી છે. આજના કાર્યક્રમમાં કચ્છ કલેક્ટર એમ નાગરાજન દ્વારા કેક કાપીને આજના દિવસે બાળ દિનની શરૂઆત કરવામાં આવી હતી. આજે બાળ દિન નિમિત્તે જિલ્લાના કલેક્ટર શ્રી તથા સમાજ સુરક્ષા અધિકારી CWC ના ચેરમેન અને બાળગૃહમાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ તરફથી સંકલિત કરી આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. બાળકોને પ્રેરણા મળી રહે એ માટે કલેક્ટરશ્રીએ આવીને એમને જે કંઈ પૂરું પાડવાનું છે એમને મનોબળ એ પૂરું પાડ્યું છે આજના દિવસે. એટલે આ કાર્યક્રમનું આયોજન વિશેષ સામાજિક સુરક્ષા અધિકારી દ્વારા કરવામાં આવ્યું એ બદલ હું એમને અભિનંદન આપું છું, ધન્યવાદ આપું છું. બાળ દિવસ નિમિત્તે શ્રી રોડિયા સાહેબ બાળ સુરક્ષા અધિકારી શ્રી તરફથી આગેવાની લઈને જે કાર્યક્રમ રાખવામાં આવ્યો એમાં શ્રી કલેક્ટર સાહેબ, અસિસ્ટન્ટ કલેક્ટર સાહેબ, અમારા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સચિવ જિલ્લાના શ્રી પટેલ સાહેબ, રોડી સાહેબ પોતે, CWC ના ચેરમેન દીપાબેન, જેના મેમ્બર રેશમાબેન, અમારા શર્મા સાહેબ અને તમામ અધિકારીઓએ અને કલેક્ટર સાહેબે ખાસ કરીને પોતાનું ઉદાહરણ આગળ રાખીને જે પ્રોત્સાહન અને મનોબળ, ભવિષ્યમાં બાળકો દેશનું ભવિષ્ય છે અને ભવિષ્ય બાળકો બરાબર હશે તો ભારત મજબૂત હશે એવો જે પ્રોત્સાહન અને બળ પૂરો પાડ્યો છે જે બાળકો માટે ખૂબ જ માર્ગદર્શક બનશે. અને કલેક્ટર સાહેબે આ જે સંસ્થાઓ બાળકો માટે કામ કરી રહી છે તે સંસ્થાઓ સારામાં સારું કામ કરે અને તેઓને કોઈ પણ તકલીફ નહીં પડે છોકરાઓને મદદ કરવા માટે એવી આશ્વાસન પણ આપ્યું છે અને તે માટે અમે કલેક્ટર સાહેબના ખૂબ ખૂબ આભારી છીએ અને જે અહીંયા હાજર રહ્યા છે અને તે જેટલી સંસ્થાઓ બાળકો માટે કામ કરી રહી છે તે સંસ્થાઓ આવી રીતે કામ કરતી રહે એવી બધાને શુભેચ્છાઓ. 14 નવેમ્બર એટલે આજે વિશ્વ બાળ દિન નિમિત્તે જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રી રોહડિયા સાહેબ દ્વારા બાળકો માટે કાર્યરત તમામ સંસ્થાઓને સંકલિત કરીને ભુજ ખાતેના ચિલ્ડ્રન હોમ ખાતે આજનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં કલેક્ટર સાહેબ શ્રીને આમંત્રણ આપવામાં આવ્યું હતું અને તેઓ હર્ષભેર અહીં પધાર્યા અને એની સાથે સાથે એમણે પોતાની જિંદગીની પણ વાત કરી કે જ્યારે એમણે બુક વિઝન 2020 વાંચેલી હતી તો ત્યારે જ નક્કી કર્યું હતું કે હું ક્યાંક ને ક્યાંક 2020માં હું એક અધિકારી તરીકે ક્યાંક હું કાર્યરત હોઈશ. તો આ વાત મને લાગે છે કે અહીં જે બાળકોએ સાંભળી છે એના માટે ખૂબ પ્રેરણાદાયી રહેશે અને એમણે બાળકોને આહ્વાન બી આપ્યું છે કે 2030 કે 2040 માટે તમારો એક ગોલ નક્કી કરી લો કે અમે 10 વર્ષ પછી ક્યાં હશું. તો આજની આ જે એક કાર્યક્રમનું આયોજન જે કરવામાં આવ્યું છે એ ખરેખર ખૂબ સરસ આયોજન રહ્યું છે અને સાથે સાથે SOS વિલેજને અહીં એઝ અ ફોસ્ટર કેર તરીકે સરકાર તરફથી જે ગ્રાન્ટ આપવામાં આવે છે એના ચેકનું વિતરણ પણ કલેક્ટર સાહેબના હાથે આપણે અહીં કરેલું છે અને આ સફળ આયોજન બદલ હું તમામને હું શુભેચ્છા પાઠવું છું. બાળકોમાં ઉત્સાહ નેચરલી આજના દિવસે હોય જ અને જ્યારે એમને ખબર પડે કે આજે બાળ દિન છે તો અને સાથે સાથે અહીં કેકનું બી તો કેકનું આયોજન અને તમે જો કેક જોઈ હશે તેના ઉપર ચિલ્ડ્રન હેલ્પલાઇનનો લોગો આખી બનાવી છે તો ખૂબ સરસ એક દરેક વિચાર સાથે અને એ જોઈને એ લોકોને બી ખૂબ ખુશ થઈ ગયેલા છે અને આજે એમને જે એમનો જ આ દિવસ છે તો એમની ગમતી પ્રવૃત્તિમાં અમે આ મનાવવા જઈ રહ્યા છીએ. તો બપોરે અહીં ચિલ્ડ્રન હોમમાં જાદુના શોનું પણ આયોજન કરવામાં આવેલું છે. મારું નામ રામજી છે અને હું ચાઇલ્ડલાઇન ઇન્ડિયા ફાઉન્ડેશનની અંદર કામ કરું છું. આજરોજ 14 નવેમ્બરે એટલે બાળ દિવસ તરીકે જે જાહેરાત કરી છે અને આજના દિવસે અમે લોકો ચિલ્ડ્રન હોમની અંદર ચાઇલ્ડલાઇન ઇન્ડિયા ફાઉન્ડેશન અને ગવર્મેન્ટના અધિકારીઓ સાથે રહીને કલેક્ટર સાહેબની ઉપસ્થિતિની અંદર આજે એક બાળકોને એક એને પ્રોત્સાહન મળે એ માટે કેક કાપીને આજના દિવસે ઉજવણીની શરૂઆત કરી છે અને આજથી અમે આખા એક સપ્તાહની ઉજવણી કરવા જઈ રહ્યા છીએ. આખા 8 દિવસ સુધી અમે વિસ્તારોની અંદર બાળકોના અધિકારો, બાળકોનું શિક્ષણ, બાળકોનું સ્વાસ્થ્ય અને બાળકો આવનારા ભવિષ્યના દિવસોની અંદર બાળકો ખૂબ તંદુરસ્તી અને સારી રીતે રહી શકે એવા એક મેસેજ સાથે અમે આજથી એક બહુ મોટો એક ઇવેન્ટ ચાલુ કરી છે.
નહીં, આજે આજનો દિવસ એ બાળકો માટે ખાસ એક ઉમંગ ભર્યો દિવસ છે અને એ આ ઉમંગ ભર્યા દિવસની અંદર આજે બાળકો ખુશીથી એક એને પોતાના દિવસની ઉજવણી થાય અને પોતાના એક અસ્તિત્વની એક જે બાળ અસ્તિત્વનો જે આખો એક સવાલ જ્યારે આવે છે ત્યારે એક આ દિવસે એને એક અસ્તિત્વને યાદ કરે છે અને આ દિવસની અંદર પોતાના અધિકારો અને એને એના સામે રક્ષણ મળે એ હેતુ સાથે આજે આજના દિવસની એક ઉજવણી કરવામાં આવે છે. ને આજના દિવસે ચિલ્ડ્રન હોમના બાળકો અને મહિલા કલ્યાણ કેન્દ્રના બાળકો અને SOSના બાળકો ખૂબ સારી રીતે અને ખૂબ ઉત્સાહ સાથે આજે અહીંયા આવેલા અને દરેક બાળકોને ખૂબ જ મજા આવી આજના દિવસે. સબસે સસ્તા સબસે અચ્છા ઘર સંસાર લાવ્યા છે તદ્દન નવો સ્ટોક, નવી આઈટમો. ખાસ દિવાળી માટે સ્પેશિયલ આર્ટિફિશિયલ ફ્લાવર્સ, લાઇટ સિરીઝ એન્ડ ફેન્સી કેન્ડલ્સ આપને અહીંથી મળી રહેશે. તહેવારોની ખરીદી માટેનું એકમાત્ર સ્થળ એટલે ઘર સંસાર. ઘર સંસાર વાણિયાવાડ નાકા પાસે ધૂમ મચાવી રહ્યા છે. સબ કુછ મિલતા હૈ એક છત કે નીચે. ઘર સંસાર બસ સ્ટેન્ડ રોડ, નવી શાકભાજી માર્કેટ, વાણિયાવાડ નાકા પાસે, ભુજ, કચ્છ.